आज ઉમરેઠ શહેરમાં અચાનક આવી એક જોરદાર સ્ટોર્મ. પહેલા તીવ્ર પવન ફૂંકાયો, ધૂળ ધુમ્મસ. નેક્સ્ટ ગાજવીજ સાથે બાજની જેમ કોમ્પોઝ અને હેવી વરસાદ ચાલુ. વિધિન મિનિટ્સ વીજળી, લાઇટો જતી રહી, આખું ગામ અંધારપટ થઈ ગયું. ટ્રાફિક સિગ્નલ્સ ફેલ, આખું બજાર ખોરવાઈ ગયું. અધિકારીઓ દરેકને ઘરની અંદર રહેવા, ખુલ્લા મેદાનો ટાળવા અને છૂટક વસ્તુઓ સુરક્ષિત રાખવા વિનંતી કરે છે. ફોન ચાર્જ કરો, ફ્લેશલાઇટ તૈયાર રાખો. જો તમને કોઈ પડી ગયેલા વાયર કે ઝાડ દેખાય તો તાત્કાલિક સ્થાનિક અધિકારીઓને ફોન કરો. ગુજરાતના હવામાન વિશે રિયલ ટાઈમ અપડેટ્સ માટે ભારત શક્તિ ન્યૂઝ સાથે જોડાયેલા રહો. સુરક્ષિત રહો, સતર્ક રહો.